મારી ઓછી ઓછી મૂડી હોય ને દીવીને બહુ વાલી હોય. અત્યારે તો આમ જો આ બે સાર છોડવા દીવી આમ જો ભેગા કરી દીધા વાળાના વાસરી વાળા મૂકી દીધા. ખોડીઓ આ સંતોષીઓ જ્યાં ખામી હતી આમ જો એ પૂરી કરી દીધી. પણ હાબર મારી સરવૈયાની મારી ખોડિયા આ જગ્યા માથે પડ્યું પાણી હતું. તને ખબર છે પડ્યું પાણી હતું. નહીં ભાયું નહીં જગતમાં હતું ને તું જગતમાં કોઈ વાળું જાણવું જાણવું. ખોડિયાના પહોળા અહીંયા રોતા હતા. એટલે આહુડા મારી ખોડિયાને લુસા છે. ભલે માંડવો તો વાઘેલા કુળ કરે છે. મારી સાઉન્ડ મોમઈનો છે. આજે 1 મહિનાથી પગ વારી અને બેઠો નથી સંતોષ. માયા ધન દોલત પૈસા હતું નહીં. એક ભાવ એવો છે. પણ ખબર મળે આ ભાવ તૂટવા દેતી નહીં. ભાવ તૂટવા અલદીવરની જગ્યા માથે મારા જીના બસલા મેં જો પલવાર જો રેઠા મેલું ને એ તેની મને સરવૈયાની મને ખોડિયાને મને ખોજ નહીં થાય. તારી પાસે માયા નથી માંગી, મેળ્યું નથી માંગી, તો ખોડિયો સંતોષીઓ એટલું માંગુ છું. આ જગ્યા માથે અમારું દુબરું પાડ્યું કોઈ દી રેઢું મેલતી નહીં. મારા બાપની દેવી ખોડિયા મારા સંતોષિયા જેથી આ જગ્યા માથે મંડાણ માંડ્યું હતું ને તેથી મેં ખોડિયાને એટલે સાઉન્ડે બોલી માંડી છે. ઈ બોલી હાઈ લાવજો અને એક બીજો એકના અનેક નો કરી દઉં ને તેથી મને સાવંત મને ખોજ લાગી જાય. કોઈ જાગરો કોઈ વૈદાગરો અરે નથી રાત જોતા નથી દી જોતા. મધરી રાતે એકલા રખડતા હોય તને ખબર છે અહીંયા રખોપા તો મારી મેરડી ના હોય. હો બેટા એ આંગળી સીધે અને જો હવા વેદની નાગણી બની જો સોટી નો જાવ ને તેને મને મેરડી મને ખોજ પડી આવ્યો.
મારું રાખનું ઉપરાણું મારું રાખનું ઉપરાણું મારા બાપની કોણ કે છે આ સેગા માથે એકલા છે મારી વસ્તીનો તારાગર ધણી તો મેરણી છે અને કદાચ મધની રાતે હાથ કર અને જો 80 વર્ષની ડોહરણી બનીને આવીને ભીનો રવને એ તેની મને મેરણી મને ખોજ લાગી ભાઈ કોક દુબરા જાણી જગત ને એમ હોય ગાના વાહે ક્યાં કોઈ છે અને બેટા દુબરા જાણી મારી વસ્તી માથે કોઈ કુડી નજર કરે અને કોઈ હીણી નજર કરે અને બેટા જો હાડા તરદી પેલા તો હિસાબ નો કરી લઉં પાધર લઈ જઈ આ વસ્તી ને ધૂળમાં રોરાવા બેટી ગઈ મારી ગોય ધમાના ધામની દીવી મારી ગાંડી તન મનાવું ગોય ધમાની ગાંડી સવો અને કદાચ મારું નામ લઈ જગતમાં જા અને જો તારા પડસાએ નો આવું ને તેની મને ગાંડીને મને ગાબરાને મને ખોજ નથી થાય મારી નાની બાળકી મારી મેલડી જોઈ રાતનો વરતનો એકલો પહોળા રેઠા મૂકીને વિયો જાય પણ જયેથી હાલતો થાય ને ઘરેથી તો એ મારી મેલડીને ભલામણ કરતો જાય હો મારા બસલાવ નો રખો હું તો પાછળ બાજીને હાથું આમ જો રાજ વરતનો જગતમાં એકલો રખડું છું પણ મારા પહોળા તારા વરા હે મેલું છું પણ બેટા કદાચ જો 80 વર્ષની ડોહરણી બની અને તારા ઝૂંપડે તો તારા પહોળાની ખબર ન લઉં ને સાંભળે મારી વસ્તીને કહી દીયો મને ભાવ બતાવે મને ખોડિયાર સાઉન્ડ મને મેરડી મને કાતરા ને મને ભાવ બતાવે બેટા અને ભાવથી કદાચ છે મને ભજજો અને જુગભાઈ જો મારી વસ્તીને ભૂલી જો કોઈ દી જાવ ને તો મને સાઉન્ડ મને ખોડિયાર ને મને મેરડી મને કાતરા ને ખોજ લાગી ભાઈ માળો વિખાવા દીધી નહીં માળો વિખાવા દીધી
થોડી હજી એકલો હતો ને નો તારો મામા મોહારનો આશરો લીધો હતો ને આ ઈ ભાવ છે જેથી મારું ખોડિયાનું કોઈ નતું ને તેથી મારા મામા વેર મારી મોહારીએ મને આશરો દીધો એનું ઋણ મારે કેમ ભૂલવું એની માયા મારે કેમ મેળવી માયા કેમ મેળવી આજ વાઘેલાની દેવી જમતી હોય ને જાજો હરખ તો અમજો મને ખોડિયાને મને સરસોશિયાને હોય આ ભાવ રાખજી આ ભાવ રાખજી અમારે રામજી બાબાની આંગળી જાલી જગતમાં રહી ગયો છે મેં સંતોષિયા મારા બાપનો દરજ્જો એને આપ્યો છે એની આંગળી જાલી જગતમાં મને ફેરવો મને રખડાવ્યો આજ 5 માળાની માળીમાં મને આવકારો મળતો હોય ને આપણે રાગું ગરીબ બીજું તો શું કહી શકું સરસજી મારી દેવીને શું કહું મારી મોહારીને શું કહું હું કાઈ દઈ ન આપું પણ હું તો વાઘેલાની દેવી ભાઈ આમ જો બે આહુડા પાડી શકું આ વાઘેલા કુળ હાટું થઈ આ સંતોષીઓ આ દેવી માયા રોતો હોય દેવી માયા રોતો અમારે રામજી બાબાનો મોહ એના ભાઈઓને છે એના દીકરાઓને છે એના ભટિયારને તો છે પણ હું તો ઈ કહું છું કે એનેથી જાજો મોહ સરસોશિયાને છે આવી જોડી જુઓ જાવો હથવાવો મન નો બોલે મને એ ના બોલતા આવે મને એ ના મન બોલતા સમય સમય બલવા નહીં પુરુષ બલવા થોડા બાબા સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન અર્જુન ને કાબે લૂટિયા વોહી ધનુષ વોહી બા માણસ કોઈ મહાન નથી એનો સમય મહાન હોય છે આ અમારે હામદભાઈ અમારે અહીંયા ધુતારી મારી હાવ પડખે ખાલી 2 કિલોમીટર છે એમનો પણ એવો સમય મારા બાપુ ની બે હાઈરે લાકડા કાપવા હતા અહીંયા બેઠા છે લાકડા કાપી પાછળ લાકડા ભરવાના છે ખબર સાયકલ એટલે અંદાજે સાયકલ માં લાકડા આવે કેટલા સાયકલ હોય હા ભરતો ખરો માનું કેટલા આવે મારા બાપુ વાત કરતા કે 12-13 મણ કે આને સાયકલ માં લાકડા જોકેલા ખાલી સાયકલ માં 12-13 મણો કાટે દેવા ગયેલા પાછું એ હાકી લઈ જાવ હળી કાઢીને ચડી જવાનું સાસુ સાયકલ માં એટલે કીધું ને હું એટલે બોલ્યો સમય સમય બલવાન માણસનો સમય બલવાન છે માણસ કોઈ મોટો નથી પણ એક વસ્તુ જોવા મળે આગળ રૂપિયા ઓછા હતા માયા ઓછી હતી ધન ઓછું હતું પણ એલા ભાવ જબરો હતો ખરેખર
કદાચ ઘરમાં એક રોટલાનું અનાજ હોય અને એમાં કોઈક આવી અને કોઈ ઊભો રહીએ ને તો પોતે ઊભો થઈ જાય, અમે તો જો ખાઈને ઊભા થયા છે, તમે આવીને ખાઈ લઈએ, આવો ભાવ હતો. અને અત્યારે તો રાહ જોતા હોય હવે આ કઈ જાય ત્યાં આપણે ખાવા બેસીએ. ઓલા મહેમાન ને ખબર ન પડવા દે કે ઈ ભૂખ્યા રહીએ, ભાઈ અમે તો જો ખાઈને ઉઠ્યા, તમે બેસી જાવ. એટલે કહું છું કે આપણા ગઈઢા હતા ને એની પાસે ધન ઓછું હતું પણ ધર્મની મૂડી જબરી હતી, ધર્મની મૂડી જબરી હતી. લાકડા કાપી, કારી મજૂરી કરી, દાળીયું કરી, સીમમાંથી લાકડું વાટી એની હાવેણીયું કરીને વેચતા લાકડા. અત્યારે કઈ તો કેટલાક માનવામાં ન આવે. અત્યારે તો હાવેણીયું ના બંડલ ને બંડલ લઈ ગયે ત્યાં. ઓલા તો બેનો છે ને સીમમાં લાકડું વાટવા જાય, પછી લાકડું કોઈ વાડમાં ખખેરે, પછી એની જો હાવેણીયું બનાવતા. સમય બી એવી ગરીબી હોય, લાકડા કાપી પહોળાવના પેટ ભરતા હોય. અને એમાં આઈટમ નો સમય આવે ને પડલી તો જારવી જ ન જારે. આઈટમે નિવેદ કરવાના પૈસા ન હોય, આવો સમય હતો. પણ કદાચ જો ઉસી ઉધારા કરી પપ્પાએ માંગી ભીખી. ખરેખર અમુક અમુક વાત યાદ કરીને આ એનો પ્રતાપ છે. અને દીવીને આમ જો પડલી આમ ધૂપનો ધુવાણો પાસ કોરિયા દીવીના ધરલા પાયે મૂકતા. ઈ ધૂપનો હાર મારા ભગરામની દીવી મરી સામુ. એવા ગરીબના ભાગલેથી, એવા ગરીબ સમયમાંથી આ ગુજરેલા છે. પણ બેટા હું હગરામિયા ઉપર હારીએની દેવી સોટીલાની દેવી સામોસ. અને કદાચ દુધારીની જગ્યા માં તમારી વસ્તીને જો ઓશિયારા બનવા દઉં ને તેની પણ બાપ હગરામની દેવી મને કોઈ કર્યો. મારી ધરતી સાલી દેવી બની યાદિયા કરી. મારા ઉપર હારિયા સામે કોઈ આંગળી સીધે બેઠા અને લાગીએનો લાગ જો પૂરો પડવા દઉં ને જેથી મને હકત ને મને ખોટ લાગી જાય. દૈસુની દેવી મારી દરિયાના લોઢની દેવી મારી પેલી પડાઈની ધોરી હાડીના હાથ હારની દેવી બની ઝુલા બની મરી બેસજી.
મારી હરેવાળિયાના કળવા મારી મેલડીનું જેને માનું હોયતું હોય મેલડીના નામની જેને રાધા ગાતી હોય અને બેટા જગતની માલિબા જા અને તારી જમણી ભજાએથી જો શેઠી જાવ ને તેથી મને હરેવાળિયાની મને મેલડીની મને ખોજ લાગી જાય હોય ટપોરણ નાગણી નાગણી એ મારી હમારી એટલી ટપોરણ નાગણી નાગણી શું મને નવગણના નેજાની દીવીને મને ખોડિયાલ ને ટપોરો માર અને જો વાંજિયા મેણા માગી જો દીકરા જેવા દાન નો દઉં ને તેની મને ખોડિયાલ ને મને ખોજ લાગી જાય ભાઈ માથે મારી 20 ગજાડી મારી ભાભી હોત જમાડિયાના ટીંબા માથે બેઠી છો 20 ગજાડી ભી હોત અને જો મારો ટીમો રહ્યો જો હુનો થવા દઉં ને તેની મને વિહરીને મને ખોજ લાગી જાય ભાઈ ધર્મ ધર્મનું હગું માણા માણાનું હગું ધર્મ ધર્મનું હગું આજ વાઘેલાની સાઉન્ડ મુંબઈના માંડવે જવાનાના ટીબા વાળી આવી અને જો હોનાના પત્રે જો લેખ નો લખી દઉં ને તેની મને ગુજારી વિહરીને ખોજ લાગી જાય ભાઈ જો ટોસો થવા દઉં અને મારી વસ્તીને મારી પાંખો બારા જો કાઢું ને તેને મને હકત ને મને ખોજ લાગી જાય
વાજ મારા મીઠા ને રાવણ તન મનાવું મારી કોયલા ડુંગર વાળી મારી માં હરસિદ્ધિ કોયલા ડુંગર વાળી હરસિદ્ધિ હો અને કોયલા ડુંગર માથે બેઠી કદાચ નજરું માંડું અને દુનિયાના શેરે દુખિયા હોય જો દુઃખ નો હેરી લઉં ને તેથી મને હરસિદ્ધિ મને કોઈ